गुड मॉर्निंग विद्यार्थी मित्रों, आज बेटा आपणे चैप्टर नंबर 5 नो एक मस्त उदाहरण भणीशुं। उदाहरण नंबर 8 तो रकम जोई लीए शुं कीधुं छे के पृथ्वीनुं चुंबकीय क्षेत्र विषुववृत्त पासे लगभग 0.4 गॉस जेटलुं छे। चलो तो चुंबकीय क्षेत्र आपी दीधुं छे B इज इक्वल टू 0.4 गॉस और 1 गॉस इज इक्वल टू खबर छे 10^-4 टेस्ला लखा से 4×10^-5 टेस्ला। तो बी मारी जोड़े के आटलो अवेलेबल छे। पृथ्वी नी डायपोल मोमेंट शोधवानी छे, डन, विषुववृत्त पासे शोधवानी छे। हवे पृथ्वी नु त्रिज्या खबर छे के पृथ्वी ना त्रिज्या आर इज इक्वल टू 6400 किलोमीटर थाय। चलो आना मारे लखवू होय किलोमीटर 10^3 × 10^2 એટલે 10^5, પણ સરળતા ખાતા પર ક્યુબ કરવાનું છે એટલે 6.4 × 10^6 મીટર લખાય। તો આરનો ડેટા પણ મારી જોડે અવેલેબલ છે। ડન, ધ્યાન રાખજો બેટા, તમને વિષુવવૃત્ત પાસે કીધું છે। હવે વિષુવવૃત્ત પાસે ચુંબકીય ક્ષેત્રનું સૂત્ર ભણી ગયા, B ઇઝ ઇક્વલ ટુ μ0m ડિવાઇડ બાય 4πr³ લખાય, બરાબર। ચલો m ને સૂત્ર કરતા બનાવીએ તો 4π સામે r³ સામે μ0 નીચે, આના ઉપરથી કે કાઉ લખાશે કે m ઇઝ ઇક્વલ ટુ b ઇનટુ 4π ઇનટુ r³ ડિવાઇડ બાય μ0। તો બધો ડેટા મારી જોડે અવેલેબલ છે, 1/1 મૂકી દઈએ તો m ઇઝ ઇક્વલ ટુ b ની જગ્યાએ છે 4×10^-5, ચલો 4π, r³ ની જગ્યાએ છે 6.4×10^-6 ડિવાઇડેડ બાય μ0। μ0 એટલે 4π×10^-7, μ4π કટ। ડન, ચલો કેલ્ક્યુલેશન શાંતિથી કરીએ બેટા। આ 4×10^-5 તો છે, 6.4 નો ક્યુબ કરશો એટલે 262 સમથિંગ આન્સર આવશે। તો 262, 6×3 = 18 અને 10^-18 ડિવાઇડેડ બાય 10^-7। ચલો તો લોજિકલી વિચારવા જાઓ, સોરી આ પ્લસ આવશે તમારું એટલે આ તમારી +18 થઈ જશે। ચલો તો +18, -7 ઉપર જશે એટલે પ્લસ થઈ જશે, 18 + 7 એટલે કેટલું થઈ ગયું 25, 25 - 5 એટલે 20 થઈ ગયું। 262 × 4 કરશો એટલે એપ્રોક્સ આન્સર આવશે 1050। તો 1050×10^20, 1, 2, 3, તો આન્સર મારો આવ્યો 1.05×10^23 એમ્પિયર ઇન્ટુ મીટર સ્ક્વેર। તો વિષુવવૃત્ત પાસે ડાયપોલ મોમેન્ટ પડી ગઈ 1.05×10^23, બરાબર। ફરીથી કહું છું, વિષુવવૃત્ત પાસે તમને ડાયપોલ મોમેન્ટ શોધવાની કીધી છે એટલે આપણે સૂત્ર વાપર્યું B ઇઝ ઇક્વલ ટુ μ0m/4πr³। જો પોતાની અક્ષ પાસે શોધવાનું કીધું હોત તો μ02m/4πr³। ઓકે, m ને સૂત્ર કરતા બનાવો અને 1/1 શાંતિથી ડેટા મૂકી, એકવાર શાંતિથી જોઈએ।